માય ફર્સ્ટ યુટ્યુબ ચેનલ. તો આજે ટેસ્ટ ઓફ ઇન્ડિયા યુનિટ 1 છે, માં આપણે એક્ટિવિટી 3 કરવા જઈ રહ્યા છીએ, જે તમને ટેક્સ્ટ બુક પેજ નંબર 4 પર આપેલી છે. એક્ટિવિટી 3 છે કે રીડ ધ ડાયલોગ્સ એન્ડ પરફોર્મ ધેમ. નીચેના સંવાદ વાંચો અને તેમને ભજવો. ઇન ધ કોમ્પ્યુટર રૂમ, એટલે કે કોમ્પ્યુટરના રૂમમાં કોમ્પ્યુટરની લેબ, ત્યાં મૈત્રી સેઝ પ્લીઝ ક્લોઝ ધ ડોર, ધ એસી ધીસ ઇઝ એન એસી રૂમ. મૈત્રી શું કહે છે કે મહેરબાની કરીને ક્લોઝ ધ ડોર, એટલે કે દરવાજો બંધ રાખો. ધીસ ઇઝ એન એસી રૂમ. આ કેવો રૂમ છે? તો કે એસી રૂમ, એર કન્ડિશનર રૂમ છે, જે ઠંડો એની હવા બહાર ન જાય. તનુ સેઝ યસ બટ ધ વિન્ડો ઇઝ ઓપન. તનુ શું કહે છે કે હા, પરંતુ વિન્ડો એટલે કે બારી એ કેવી છે? તો કે ઓપન એટલે કે ખુલ્લી છે. મૈત્રી સેઝ પ્લીઝ ક્લોઝ ઇટ ટુ. મહેરબાની કરીને એને પણ બંધ કરી દે. તનુ સેઝ ઓકે આઈ વિલ ગો એન્ડ ક્લોઝ ઇટ. હા, હું જાઉં અને તેને બંધ કરું છું. હવે બીજો ડાયલોગ જોઈએ. કિંજુ સેઝ ઇઝ ધ પ્રોજેક્ટ રેડી વિથ યુ. પ્રોજેક્ટ એટલે કે શિક્ષકોએ કામ કરવા આપ્યું છે, કે શું શિક્ષકોએ જે કામ કરવા માટે પ્રોજેક્ટ આપ્યો છે તે તારી સાથે રેડી છે, તારે તૈયાર થઈ ગયો છે. મૈત્રી સેઝ યસ ઇટ ઇઝ ઇન માય પેન ડ્રાઈવ. હા, તે તૈયાર છે, પરંતુ ક્યાં છે? તો કે પેન ડ્રાઈવમાં છે. સી ઓપન્સ હર બેગ. સી એટલે કોણ? તો કે મૈત્રી એનું બેગ ખોલે છે, દફતર ખોલે છે, એન્ડ લુક્સ ફોર ધ પેન ડ્રાઈવ. પેન ડ્રાઈવ છે, ગોતે છે. ઓ ધેર ઇઝ નો પેન ડ્રાઈવ ઇન માય બેગ. અરે કે મારા બેગમાં પેન ડ્રાઈવ નથી. આઈ કેન ડાઉનલોડ ઇટ ફ્રોમ માય મેલ. હું શું કરીશ? તો કે બીજી ઈમેલ મોકલે છે, એમાંથી ડાઉનલોડ કરી લઈશ. કિંજુ વિલ યુ પ્લીઝ ગીવ મી યોર પેન ડ્રાઈવ. શું એ કિંજુને કહે છે કે તું મહેરબાની કરીને મને તારી પેન ડ્રાઈવ આપીશ? કિંજુ સેઝ સોરી આઈ કાન્ટ. કિંજુ શું કહે છે કે ના, હું નહીં આપી શકું. આઈ એમ યુઝિંગ ઇટ નાઉ. શું કામ? તો કે એનો અત્યારે ઉપયોગ કરી રહી છું. આઈ વિલ ગીવ યુ આફ્ટર ધ રિસેસ. હું તને ક્યારે આપીશ? તો કે રિસેસ પડી જશે ને પછી તને પેન ડ્રાઈવ આપીશ. હવે ડ્યુરિંગ ધ રિસેસ, રિસેસ દરમિયાન શું થાય છે? તો કે મૈત્રી સેઝ, મૈત્રી કહે છે લુક હિયર ઇઝ માય ન્યૂ લંચ બોક્સ. જો આ મારો લંચ બોક્સ એટલે કે મારો નવો નાસ્તાનો ડબ્બો છે. કિંજુ કેન આઈ સી ઇટ. હું તે જોઈ શકું? મૈત્રી સેઝ ઓફ કોર્સ જરૂર, બટ આફ્ટર લંચ. પરંતુ ક્યારે? તો કે લંચ એટલે કે જમી લીધા પછી, નાસ્તો કરી લીધા પછી. કમ જોઈન મી. આવ અને મને આમાં સાથે કર, એટલે કે મારી સાથે નાસ્તો કર. આ બધા સંવાદ એટલે હોય છે કે તમને ખબર પડે કે ક્યારે આપણે કઈ વસ્તુ બોલવી અને સંવાદ કઈ રીતે ભજવવાના છે. હવે એની કી એક્ટિવિટી જોઈએ. કમ્પ્લીટ ધ ડાયલોગ યુઝ ધ સેન્ટેન્સીસ ગિવન ઇન ધ બોક્સ. બોક્સમાં તમને ક્લૂઝ આપેલા છે. જે ડાયલોગ આપેલા છે એમાંથી અમુક અમુક શબ્દો, અમુક આખા ડાયલોગ જ ખૂટે છે, જે આપણે લખશું. સૌથી પહેલા ટીચર સેડ. ટીચર કહે છે વી આર પ્લાનિંગ અ ક્રિકેટ મેચ. પ્લાન એટલે યોજના બનાવવી. આપણે એક યોજના બનાવી છે. શેની? તો કે ક્રિકેટ મેચ. ક્રિકેટ રમવું બધાને બહુ જ ગમે. એટલે શિક્ષક કહે છે કે આપણે ક્રિકેટ મેચની યોજના બનાવીએ છીએ, બટ વી ડોન્ટ હેવ ધ કીટ. પરંતુ આપણી પાસે કીટ નથી. કીટ એટલે કે ક્રિકેટ રમવામાં જેટલા ઉપયોગી સાધનો હોય એને આખું બધું ભેગું થઈને કીટ કહેવાય, જેમાં બોલ, બેટ, સ્ટમ્પ્સ, ગ્લવ્સ, પેડ્સ બધાનો ઉપયોગ થાય. તો પ્રિતેશ કઈ કહે છે? પ્રિતેશ શું કહે છે? આપણે જે ક્લૂઝ આપેલા છે તેમાંથી ગોઠવું. અને કીટમાં કઈ વસ્તુની જરૂર પડે? તો કે બોલ, બેટ, એ બધી વસ્તુ. તો પ્રિતેશ શું કહે છે કે સર ધેર ઇઝ અ બોલ એન્ડ અ બેટ ઇન અવર સ્પોર્ટ્સ રૂમ. તો આ વસ્તુ છે જે તમારા પહેલા વાક્યમાં જે પ્રિતેશ કહે છે તે લખવાનું છે. પહેલા મેં શું લખવાનું છે કે લખું છું સર there is a ball and a bat. Ball અને bat ક્યાં પડ્યા છે? in our એટલે કે આપણા સ્પોર્ટ્સ રૂમ, એટલે કે જ્યાં રમતગમતનો ઓરડો હોય, વર્ગ હોય, ક્લાસ હોય ત્યાં. આ પહેલું આપણા જે ક્લોઝ આપેલા છે એ પહેલી લીટી છે તે છે. એના પછી ટીચર, શિક્ષક કહે છે ફાઇન એટલે કે સારું, બટ વોટ અબાઉટ ધ સ્ટમ્પ્સ. પરંતુ સ્ટમ્પ્સ શું? કે સ્ટમ્પ્સ વગર તો ક્રિકેટ રમી ન શકાય. તો મનીષ કહે છે, મનીષ શું કહે છે કે સર વી વિલ યુઝ અ ચેર ઇન પ્લેસ ઓફ સ્ટમ્પ્સ. આપણે સ્ટમ્પ્સની જગ્યાએ શેનો ઉપયોગ કરશું? તો કે ચેર એટલે કે ખુરશીનો ઉપયોગ કરશું. આ બીજું વાક્ય છે જે ક્લૂઝમાં આ બીજી લીટી છે એ જ તમારે અહીંયા મનીષમાં લખવાની રહેશે. એના પછી ટીચર સેઝ ઓકે મનીષ ધેટ્સ વેરી ગુડ. તે ખૂબ જ સારું છે. સમવન શુડ બ્રિંગ અ બોલ એન્ડ બેટ ટુ. કોકે જઈ અને બોલ અને બેટ છે બંને લઈ આવવું પડશે. તો જસવંત કહે છે, શું કહે છે? સર આઈ વિલ બ્રિંગ
ધ બોલ્સ. એટલે જે જસવંત છે કહે છે કે સર હું બોલ અને બેટ બંને લઈ આવીશ. એટલે આમાં તમારે ક્લુની ત્રીજી લીટી છે લખવાની રહેશે. પછી ટીચર કહે છે who will bring the gloves and helmet. હાથમાં પહેરવાના ગ્લોવ્સ અને માથે પહેરવાનું હેલ્મેટ છે તે કોણ લઈ આવશે? તો નીતિન કહે છે we don't need gloves and helmet. આપણે ગ્લોવ્સ અને હેલ્મેટ ની જરૂર નથી. શું કામ? તો કે we will play with a tennis ball. આપણે જે ટેનિસ નો જે પિસ્તા કલરનો યેલો કલરનો બોલ આવે તેનાથી રમશો. ક્રિકેટ નો રેડ કલરનો બોલ હોય ખૂબ જ હેવી હોય એનાથી તમે રમો તો તમારે ગ્લોવ્સ ને પહેરવું પડે. પણ ટેનિસ બોલ તો બધો લાઇટ વેઇટ હોય કે તમે વાગે તો પણ કંઈ વધારે બની જાય ને. એટલે શું કહે છે કે નીતિ કહે છે કે આપણે ટેનિસ ના બોલ ની ક્રિકેટ રમીશું એટલે આપણે કે પેડ્સ કે ગ્લોવ્સ કે સ્ટવ એની કઈ જરૂર નથી. ટીચર હેડ્સ કરે and who will be the umpire. ઈ સાચું છે. બેટ બોલ સ્ટમ્પ્સ કે બધી વસ્તુ આપી દો. સ્ટમ્પ ની જગ્યાએ ચેર રાખશે પણ અમ્પાયર કોણ બનશે? મનોજ શું કહે છે સર આઈ થિંક મગનભાઈ. સર મને એવું થિંક એટલે વિચારું મને એવું વિચાર આવે છે કે મગનભાઈ બની શકશે. મગનભાઈ કોણ છે? તો કે ધ મિડ ડે મીલ કુક. મિડ ડે મિડ એટલે કે મધ્ય ડે એટલે દિવસ કે મધ્ય દિવસ મીલ એટલે કે ભોજન ને કુક એટલે રાંધવાવાળા રસોઈયા. બપોરનું રાંધવાવાળા છે રસોઈયા હોય બપોરની રસોઈ કરવાવાળા ભાઈ હોય એને મિડ ડે મીલ કુક કહેવાય. એ મગનભાઈ છે is a big fan of cricket. એ શું છે તો કે ક્રિકેટના મોટા ચાહક. ફેન એટલે કે ચાહક. ક્રિકેટના મોટા ચાહક છે જે બપોરે સ્કૂલમાં બનાવે છે. he can be that umpire. તે શું બની શકે તો કે તે અમ્પાયર છે નિર્ણાયક છે તે બની શકે. એટલે આ પાંચે પાંચ મિનિટ છે તમારે પાંચે પાંચ મિનિટમાં નીચેથી જોઈને લખવાના છે. અને છેલ્લે ટીચર કહે છે ધેટ્સ ગ્રેટ. તે સાચું છે. આજના હોમવર્કમાં તમારે એક્ટિવિટી 3 ના A ના ડાયલોગ્સ છે જે એક બોલતા શીખવાના છે અને B ના ક્લૂઝ આપેલા છે તમારે એક્ટિવિટી લખવાની છે. એની સાથોસાથ આપણે છે નેક્સ્ટ લેક્ચરમાં એક્ટિવિટી 4 શરૂ કરીશું. ટેસ્ટ ઓફ ઇન્ડિયા જે આપણો મુખ્ય પાઠ છે. આના સ્પેલિંગ રીડરમાંથી તમારે પાકમાં લખવાના છે અને પાકા